કેમ છે વિદ્યાર્થી મિત્રો? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કસ્ટમાઇઝિંગ ફોન્ટ એન્ડ સ્ટાઇલ ઇન વર્ડ 2007. એટલે કે ફોન્ટ અને સ્ટાઇલ જે ગ્રુપ આપેલું છે હોમ ટેબની અંદર, એની અંદર આપણે શું કરી શકીએ તો કે કસ્ટમાઇઝ કરી શકીએ. કોને? તો કે આપણા ફોન્ટને, આપણે જે લખાણ આપેલું છે એને કઈ રીતે શું ફેરફાર થાય, બધી વસ્તુ વિશે આની અંદર વિડીયોની અંદર આજે આપણે વાત કરવાના છીએ. વધારે વાત ન કરતા વિડીયોને શરૂ કરીએ. મારું નામ છે રિઝવાન બાઘા. લેટ્સ સ્ટાર્ટ ધ વિડીયો. સિમ્પલ. ફર્સ્ટ ઓફ ઓલ પહેલું છે કસ્ટમાઇઝિંગ ધ ફોન્ટ સ્ટાઇલ ઇન માઇક્રોસોફ્ટ વર્ડ 2007 allow you to enhance the visual appearance on your document by choosing a different font, size, color and other format options. This can help you to achieve a consistent or professional look throughout your content. એટલે કે તમે તમારા લખાણને શું કરી શકો છો? પ્રોફેશનલ વે ની અંદર શો કરી શકો. કેના દ્વારા? તો કે કસ્ટમાઇઝ ફોન્ટ અને સ્ટાઇલ દ્વારા. ઓકે, હવે ફોન્ટ ને સ્ટાઇલ કઈ રીતે વર્ક કરે એના ટુ સિમ્પલ. કસ્ટમાઇઝિંગ ધ ફોન્ટ, સિલેક્ટ ધ ટેક્સ્ટ. એટલે કે તમારે લખાણને જો સિમ્પલ સિલેક્ટ કરવાના. કેમ મેં સિલેક્ટ કર્યું? આ સિલેક્ટ ને હું મૂકીશ તો હાઇલાઇટ થઈ જશે, બટ અત્યારે આ સિલેક્ટ કરેલું છે એને આપણે એમ કહીએ કે અત્યારે સિલેક્ટ કરવાનું. એન્ડ ધ વેન્ટ ટુ ફોર્મેટ વિથ ધ ડિફરન્ટ ફોર્મેટ. એટલે કે હવે તમારે સિલેક્ટ કરીને શું કરવાનું? જી ફોર્મેટમાં અપ્લાય કરો એને સિલેક્ટ કરીને અહીંથી જે ફોન્ટમાં તમારે ફોર્મેટ આપવું હોય તમે શું કરી શકો છો? ફોર્મેટ આપી શકો. પછી આવે છે ફોન્ટ ડાયલોગ બોક્સ. જો આના ઉપર ડોટ ઉપર તમે ક્લિક કરશો તો ફોન્ટનું ડાયલોગ બોક્સ ઓપન થશે. જો આ રહ્યું છે, આની અંદરથી ઘણા બધા ઓપરેશન પરફોર્મ તમે કરી શકો, જેમ કે સ્ટ્રાઇક થ્રુ, ડબલ ડોટ. જો અહીં દેખાય છે, જો આની અંદર જી છે ને શો થશે. જો આની સાઇઝ વધારતો તો જો દેખાય છે. સુપરસ્ક્રિપ્ટ, સબસ્ક્રિપ્ટ, આના વિશે આપણે જોઈ ચૂક્યા છીએ. શેડો, જો આઉટલાઇન, એમ્બોઝ, ગ્રેવ, સ્મોલ કેપ એટલે કે બધા સ્મોલ લેટર, પછી ઓલ કેપ ને હાઇડ એટલે સંધાઈ જશે. ઓકે ઉપર ક્લિક કરો એટલે ફોર્મેટ અપ્લાય થઈ જશે. ત્યારબાદ એના સિવાય આને લેવું હોય તો કે એની શોર્ટકટ કી છે કંટ્રોલ ડી. કીબોર્ડ ઉપર તમે જો કંટ્રોલ ડી પ્રેસ કરશો તો શું થઈ જશે? એની શોર્ટકટ કી દ્વારા એ શું થઈ જશે? પોપઅપ વિન્ડો આવી જશે. અથવા તો રાઈટ ક્લિક કરીને તમે ફોન્ટનો પણ યુઝ કરી શકો. ઓકે, રાઈટ ક્લિક કરી જો આ રહ્યું આવી ગયું, જો અહીંયા રહ્યું. ઓકે, સેમ વસ્તુ છે, એ મગજમાં રાખવાનું. અધરવાઇઝ એના સિવાય શું છે? ક્લિક ઓન સ્મોલ એરો ઓન ફોન્ટ એન્ડ હોમ ટેબ. જો હોમ ટેબ ની અંદર સ્મોલ એરો આપેલું છે, જે હમણાં મેં તમને થોડીક વાર પહેલા કીધું ઈ જ. હવે ચૂઝ અ ફોન્ટ. ચૂઝ અ ફોન્ટ દ્વારા તમે શું કરી શકો? તો કે એની અંદર જે ડાયલોગ બોક્સ ઓપન થાય ફોન્ટ, તો એની અંદર તમારે લિસ્ટની અંદરથી જે અવેલેબલ ફોન્ટ હોય એને સિલેક્ટ કરવાનો. અધરવાઇઝ ક્લિક ઓન ધ ફોન્ટ નેમ ઇન સિલેક્ટ ઇટ. હવે જો આ ફોન્ટની અંદર તમારે જે સિલેક્ટ કરવું હોય તમે સિલેક્ટ કરી શકો છો. અપિયર ઇન ધ પ્રિવ્યુ એરિયા. જે પ્રિવ્યુ એરિયાની અંદર શું થશે? તમને શો થશે. પછી આવે એડજસ્ટ ફોન્ટ એન્ડ સાઇઝ એન્ડ સ્ટાઇલ. હવે તમારે ફોન્ટની સાઇઝ અને સ્ટાઇલ સેટ કરવી હોય તો કે સાઇઝ દ્વારા તમે ડ્રોપ ડાઉન મેનુ ખુલશે ફોન્ટમાં, એની અંદરથી તમે શું સેટ કરી શકો? તો કે સાઇઝ પણ તમે સેટ કરી શકો. ઓકે, યુ કેન મેક ધ બોલ્ડ, ઇટાલિક, અંડરલાઇન અને કોરસ્પોન્ડિંગ બોક્સ. એના સિવાય બીજા ઘણા બધા તમને એને સિમિલર શું મળશે? ઓપ્શન મળી જશે. અપ્લાય ફોન્ટ કલર. હવે આના દ્વારા તો કે ક્લિક ઓન ધ ફોન્ટ કલર, ડ્રોપ ડાઉન એન્ડ ચેન્જ ધ કલર ઓન સિલેક્ટેડ ટેક્સ્ટ. તમે કલર દ્વારા શું કરી શકો છો? સિલેક્ટેડ ટેક્સ્ટની અંદરથી જે લખાણ સિલેક્ટેડ હશે એને તમે શું કરી શકો? કલર બદલાવી શકો. યુ કેન ચૂઝ અ ડિફરન્ટ સ્ટાન્ડર્ડ કલર ઓન મોર ઓપ્શન, પિક અ કલર. હવે તમે તમારું કસ્ટમાઇઝ કલર પણ કરી શકો છો સ્ટાન્ડર્ડ ઓપ્શનની મદદથી. હમણાં હું તમને એક્સપ્લેન કરું. અપ્લાય ધ ચેન્જ. અપ્લાય ધ ચેન્જ દ્વારા તમે શું કરી શકો છો? એની અંદર જે અપ્લાય કરેલો હશે એને ચેન્જ કરી શકો. જેમ કે આફ્ટર ધ કસ્ટમાઇઝિંગ ધ સેટિંગ, ક્લિક ઓન ઓકે બટન એન્ડ અપ્લાય ધ સિલેક્ટેડ ટેક્સ્ટ ચેન્જ. એટલે કે તમે જે ચેન્જ કરેલો હશે સિલેક્ટેડ ટેક્સ્ટમાં શું થઈ જશે? અપ્લાય થઈ જશે, એટલે કે ચેન્જ થઈ જશે. હવે આવે છે ક્રિએટ એન્ડ અપ્લાય અ સ્ટાઇલ. એટલે કે આ સ્ટાઇલ ગ્રુપ જ્યાં દેખાય છે માઉસનો પોઇન્ટર, જો માઉસનો પોઇન્ટર અહીંયા હાઇલાઇટ થાય છે, એ તમે અપ્લાય કરી શકો. ક્રિએટ અ ન્યૂ સ્ટાઇલ દ્વારા તમે નવી સ્ટાઇલ બનાવી શકો. હવે કઈ રીતે? તો કે if you want to set a format setting, you want to consistently, you can have a create a new style. ત્યારબાદ આવે છે અહીંથી જો આવ્યું ચેન્જ સ્ટાઇલ અથવા તો સેટ અથવા ડિફોલ્ટ. સિલેક્ટ અ પીસ ઓફ ટેક્સ્ટ એન્ડ ફોર્મેટ, યુ વેન્ટ ટુ સેવ અ ન્યૂ સ્ટાઇલ. અથવા તો એની શોર્ટકટ કી છે હોમ ટેબની અંદર પ્રેસ કંટ્રોલ શિફ્ટ એસ, એના દ્વારા તમે કરી શકો. ન્યૂ સ્ટાઇલ બટન ઓન ધ સ્ટાઇલ પેન. હવે ન્યૂ સ્ટાઇલ બટન ઉપર ક્લિક કરો સ્ટાઇલ પેનની અંદર. Give a style name and specific whether you based on the normal style and another existing text. કાં તો નોર્મલ સ્ટાઇલ કાં તો એક્ઝિસ્ટિંગ ટેક્સ્ટ ઉપરથી તમે શું કરી શકો છો? એને મોડિફાઈ કરી શકો. અપ્લાય ટેક્સ્ટ. અપ્લાય ટેક્સ્ટ દ્વારા તમે શું કરી શકો? અપ્લાય કરી શકો. કઈ રીતે?
સિલેક્ટ ધ ટેક્સ્ટ યુ વેન્ટ ટુ ફોર્મેટ વિથ ધ પર્ટિક્યુલર સ્ટાઇલ, એટલે કે સિલેક્ટ ધ ટેક્સ્ટને સિલેક્ટ કરવાનું, ઓપન ધ સ્ટાઇલ પેન એન્ડ ક્લિક ઓન ધ સ્ટાઇલ યુ વેન્ટ ટુ ક્રિએટ એન્ડ અપ્લાય ટુ સિલેક્ટેડ. હવે તમારે એના ઉપર ક્લિક કરવાનું કાં તો અપ્લાય કરવાનું. મોડિફાય ધ સિલેક્ટિંગ, એટલે કે તમારે એને મોડિફાય કરવું હોય તો કે રાઇટ ક્લિક ઓન ધ સિલેક્ટેડ સ્ટાઇલ એન્ડ પેન ટુ મોડિફાય. હવે રાઇટ ક્લિક કરીને તમારે શું કરવાનું, સ્ટાઇલને મોડિફાય ઉપર ક્લિક કરવાનું. હવે આવે છે અપડેટિંગ ધ સ્ટાઇલ. હવે સ્ટાઇલને અપડેટ કરવી હોય તો if you went to text format with a style, you went to update the style with the match on right click on the style in the style pane and choose the update to match section. એટલે કે એના દ્વારા તમે શું કરી શકો છો, મેચ સેક્શન ઉપર અપડેટ કરી શકો. ક્લિયર છે? ઓકે, હવે આપણે પ્રેક્ટિકલ જોઈ લઈએ. હવે સિમ્પલ જો અત્યારે પહેલા હું આને કસ્ટમાઇઝ માંથી કાઢી નાખું. હાલો, હવે ત્યારબાદ તો કે સિમ્પલ આપણે જે શીખ્યા એના વિશે ઇન્ફોર્મેશન સિલેક્ટ કરીને તમારે સાઈઝ વધારવી હોય તો જો અહીંથી પણ વધારી શકો. ઘટાડવી હોય તો ઘટાડી શકો. અહીંથી તમારે ફોન્ટ ચેન્જ કરવો હોય તો કરી શકો. અહીંથી ડોટ ઉપર ક્લિક કરીને તમે જે ઓપરેશન પરફોર્મ કરવા હોય. હાલો, ડાયલોગ બોક્સ ઓપન થયો. હવે આની અંદરથી તમારે જી ફોન્ટ લેવા હોય તમે શું કરી શકો છો, એને અહીંથી ચોઈસ કરી શકો, અથવા તો શેડો આપ્યું તો શેડો. જી ઓપરેશન તમારે પરફોર્મ કરવો હોય તમે ઇઝીલી આના ઉપર કરી શકો. ક્લિયર છે? ઓકે ઉપર ક્લિક કરો એટલે અપ્લાય થઈ જશે. અહીંથી સ્ટાઇલ બદલાવવું હોય તો જેમ ફોન્ટ કલર કીધા, ફોન્ટ કલર ઉપર ક્લિક કરી મોર ઉપર ક્લિક કરો. ત્યાંથી કસ્ટમાઇઝ દ્વારા તમારે જે કલર બનાવવો હોય તમે ઇઝીલી બનાવી શકો. જો ક્લિયર છે? આ થિયરીની અંદર આપણે ઈ જ જોયું હતું, કસ્ટમાઇઝ દ્વારા શું કરી શકો, બોલ્ડ, ઇટાલિક, અંડરલાઇન, બધી વસ્તુ બેઝિક જ છે, કાંઈ અલગ નથી. જો આજના વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરજો. મારું નામ છે રિઝવાન બાઘા. મળશું આવા જ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો, શીખતા રહેજો. થેન્ક્સ ફોર વોચિંગ. અને હા, લાઈક કરવાનું ભૂલતા નહીં જો વિડીયો ગમ્યો હોય તો. થેન્ક્સ ફોર વોચિંગ.